નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું હેલ્થ વિદ્યા ચેનલમાં। મિત્રો, ઘણીવાર આપણને હિંચકી આવતી હોય છે ત્યારે આપણા આસપાસના લોકો અને આપણના વડીલો આપણને કહે છે કે જો તને કોઈક યાદ કરતું હશે જેથી કરીને તને હિંચકી આવે છે, પરંતુ મિત્રો આ વૈજ્ઞાનિક કારણ નથી। મિત્રો, હિંચકી આવવાનું વૈજ્ઞાનિક કારણ એકદમ અલગ જ છે। તો આજે આપણે આ વિડીયો દ્વારા જાણીશું હિંચકી આવવાનું વૈજ્ઞાનિક કારણ, શું કામ આવે છે અને તેને શરૂઆતના તબક્કામાં કેવી રીતે બંધ કરી શકાય તેની સંપૂર્ણ માહિતી। તેથી કરીને વિડીયોને અંત સુધી જોશો જેથી કરીને આપને દરેક માહિતી સંપૂર્ણ રીતે સમજાઈ જાય। મિત્રો, ઘણીવાર આપણને શું કરતા હોઈએ છીએ કે હેલ્થ વિદ્યા ચેનલમાં અમે જે વિડીયો બનાવીએ છીએ ઘરેલું ઉપચારના, તે આપ ઘરેલું ઉપચાર તો જોઈ લ્યો છો, પરંતુ આપ તેની માહિતી વિશે જાણતા નથી। પરિણામે ખૂબ જ જાણવા જેવી માહિતી આપથી સ્કીપ થઈ જાય છે। તો મિત્રો, બની શકે તો એવો પ્રયાસ કરજો કે આખો વિડીયો આપ જુઓ। હેલ્થ વિદ્યા ચેનલમાં પણ આપના ટાઈમને ધ્યાનમાં રાખીને જ અમે ખૂબ જ નાના વિડીયો બનાવી દઈએ છીએ અને નાના વિડીયોમાં જ તમને સંપૂર્ણ માહિતી કેવી રીતે આપી શકાય તેવો અમે પ્રયાસ કરીએ છીએ। પરંતુ મિત્રો, આપણે આપણી હેલ્થ માટે 2 થી 3 મિનિટનો સમય તો આપવો જ જોઈએ, જેથી કરીને સંપૂર્ણ વિડીયો જોવાનો આ પ્રયાસ કરજો જેથી આપ દરેક માહિતી સારી રીતે મેળવી શકો। તો મિત્રો, આજના વિડીયોની હવે આપણે શરૂઆત કરીએ, પરંતુ આગળ વધતા પહેલા જો આપણે હેલ્થ વિદ્યા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા હેલ્થના અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડી શકીએ। હેલ્થ વિદ્યા ચેનલમાં માત્ર ને માત્ર ઘરેલું ઉપચાર વિશે માહિતી આપવામાં આવે છે, તેમજ આ દરેક ઘરેલું ઉપચાર અમે તમને પ્રેક્ટિકલ કરીને બતાવીએ છીએ। તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। સૌપ્રથમ આપણે જાણી લઈએ કે હિંચકી આવવાનું વૈજ્ઞાનિક કારણ શું છે। મિત્રો, આપણા શરીરની અંદર ડાયફ્રામ નામની એક મોટી માંસપેશી આવેલી હોય છે। આ માંસપેશી એ આપણા ફેફસા અને પેટને અલગ કરે છે। ઘણીવાર શું થાય છે કે આ ડાયફ્રામ નામની માંસપેશીની અંદર અનિયંત્રિત રીતે ચૂક આવવા માંડે છે। આ ચૂકના કારણે તેની અંદર જે વોકલ બોર્ડ આવેલો હોય છે તે એકદમ સંકોચાઈ જાય છે। વોકલ બોર્ડ સંકોચાઈ જવાના કારણે આપણા ગળાની અંદરથી એક અલગ જ અવાજ આવે છે, જેને આપણે હિંચકી કહીએ છીએ। તો મિત્રો, હિંચકી આવવાનું કારણ એ છે કે આપણી ડાયફ્રામ નામની જે માંસપેશી છે તે અનિયંત્રિત રીતે સંકોચાઈ જાય છે। તો મિત્રો, હવે આપણે આ જાણીએ કે ડાયફ્રામ નામની આ માંસપેશી છે તે સંકોચાય શું કામ છે। ઘણીવાર આપણે ખૂબ જ ખાટું કે તીખું ખાઈ લેતા હોઈએ છીએ, તેના કારણે પણ ડાયફ્રામ નામની જે માંસપેશી છે તે સંકોચાઈ જાય છે। નાના બાળકો ખૂબ જ જોરથી હસતા હોય છે કે ખૂબ જ જોરથી રોતા હોય છે, તેના કારણે પણ તેવું થઈ શકે છે। એટલે કે તેના કારણે ડાયફ્રામ નામની જે માંસપેશી છે તે સંકોચાય છે અને પરિણામે હિંચકી આવી શકે છે। તો મિત્રો, હિંચકી આવવાના આવા ઘણા બધા કારણો છે, જેથી કરીને આપણી ડાયફ્રામ નામની માંસપેશી છે તે સંકોચાય છે અને પરિણામે આપણને હિંચકી આવે છે। શરૂઆતના તબક્કામાં જો આપણી હિંચકી આવીને બંધ થઈ જાય તો તે કોઈ પણ પ્રોબ્લેમ કરતી નથી, પરંતુ જો હિંચકીનું સ્વરૂપ ગંભીર થઈ જાય તો પછી તે આપણામાં સમસ્યા ઉત્પન્ન કરે છે। સમસ્યા એટલા માટે ઉત્પન્ન કરે કારણ કે મિત્રો, જો હિંચકી વારંવાર આવે ને તે બંધ જ ન થાય તો શું થાય છે કે આપણી જે ડાયફ્રામ નામની માંસપેશી છે તે ખૂબ જ સંકોચાવા માંડે છે, પરિણામે હિંચકીનું ગંભીર સ્વરૂપ ધારણ થઈ જાય છે। તો મિત્રો, હવે આપણે જાણીએ કે હિંચકીને શરૂઆતના તબક્કામાં કેવી રીતે રોકી શકાય। નાકના છિદ્રોને બંધ કરીને મોઢાથી એકદમ ઊંડા શ્વાસ લેવા, એમ શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરવી, આવી રીતે। આમ કરવાથી શું થશે કે આપણી જે ડાયફ્રામ નામની માંસપેશી હશે તે ખૂબ જ સંકોચાઈ ગઈ હશે તો તે પહોળી થવા માંડશે અને આપણા જે ફેફસા સંકોચાઈ ગયા હશે તે પણ પહોળા થવા માંડશે, પરિણામે આપણી હિંચકી આવતી બંધ થઈ જશે। તો મિત્રો, જ્યારે પણ આપણને હિંચકી આવે ત્યારે આપણે આ શ્વાસોશ્વાસની ક્રિયા કરવી। જો તેમ કરવાથી પણ ના મટે તો આપણે શું કરવું કે 1 ગ્લાસ ઠંડો પાણીનો પી લેવો। 1 ગ્લાસ ઠંડુ પાણી પીવાથી હિંચકી તરત જ બંધ થઈ જાય છે। મોટાભાગના લોકોને તો શ્વાસોશ્વાસ કરવાથી જ હિંચકી બંધ થઈ જાય છે, તેમજ ઠંડુ ગ્લાસનું પાણી પીવાથી પણ હિંચકી તરત જ બંધ થઈ જાય છે। તેમ કરવાથી પણ જો આપણી હિંચકી ના મટે તો હવે જાણી લઈએ કે તેના ઘરેલું ઉપચાર કયા છે। આપણે એક ગોળનો નાનો એવો કટકો લેવાનો અને અડધી ચમચી સૂંઠ લેવાની, તેમજ થોડુંક ગરમ પાણી લેવાનું, એટલે કે 1 ગ્લાસ જેટલું। 1 ગ્લાસ જેટલા ગરમ પાણીની અંદર સૂંઠ અને ગોળને મિક્સ કરી હલાવી અને પી જવું। તેમ કરવાથી હિંચકી તરત જ બંધ થઈ જશે। તેમજ જો આપની પાસે તે સમયે સૂંઠ કે ગોળ અવેલેબલ ના હોય તો આપ હળદર પણ અડધી ચમચી લઈ શકો છો। અડધી ચમચી હળદરને પહેલાં આપણે ફાંકી જવાની અને તેના ઉપર અડધો ગ્લાસ પાણીનો પી લેવો। તેમ કરવાથી હિંચકી એકદમ બંધ થઈ જશે। તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હિંચકીની સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે કે હિંચકી આવવાનું વૈજ્ઞાનિક કારણ શું છે, તેને બંધ કેવી રીતે કરી શકાય, તેમજ હિંચકીની સંપૂર્ણ માહિતી આપણે લઈ લીધી છે। તો મિત્રો, વિડીયો જો આપને ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું હેલ્થ વિદ્યા ચેનલમાં નવી હેલ્થ ટિપ્સ લઈને। થેન્ક યુ।